वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओमवतारिणे श्री स्वामीनारायणाय नमो नमः। श्री सहजानन्दाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने। श्री घनश्याम महाराज ने। बधा भक्तों ने जय श्री स्वामी नारायण। सदगुरु निष्कुलानंद स्वामी आ पुरुषोत्तम प्रकाश ग्रंथमां भगवान श्री हरिना पुरुषोत्तम पणाना अनुभवो प्रकाशित करे छे। जेम कोई माणसना घरमां कोहिनूर हीरो होय એ ગમે ત્યારે ગમે તેને બતાવે નહીં, પણ કોઈક સંજોગોમાં કોઈક સારા દિવસોમાં એના મનમાં જો મોજ ચડી જાય ને તો બધાને જોવા માટે ખુલ્લો મૂકી દે એમ, જે કોહિનૂર જે અમૃતનો કુંભ નિષ્કુળાનંદ સ્વામીએ પીધો, અમૃતનો સ્વાદ લીધો સ્વામીએ, એની નિષ્કુળાનંદના સ્વામી સામળિયા આવે અમીરસ પાતો રે લટકાળો લટકંતો રે આવે। અમૃતનો સ્વાદ લીધો દાદા, કોહિનૂર હીરો પાયમા, એ હરિવર હીરલો રે, હીરલો લાધ્યો રે મંદિરમાં, હાથ આવ્યો છે હીરો અજબ અલૌકિક, જોયું રાકને રતન મળ્યું, મરતા માણસને અમૃત મળ્યું, આવી રીતે મૂર્તિનું સુખ લીધું, મૂર્તિનું સુખ પીધું અને સ્વામી મોજમાં આવી ગયા, એવે મોજમાં આવી ગયા। આ ગ્રંથની કથા શ્રીજી સ્વામીએ કરી હતી। સ્વામી આ ગ્રંથ લખીને પાગલ બની ગયેલા, ઉન્મત્ત થઈ ગયા હતા, કોઈ સાથે વાતો કરે નહીં, જમવા આવે નહીં, પૂછે તો જવાબ આપે નહીં। ગોપાળાનંદ સ્વામીને ફરિયાદ કરી કે સ્વામી, નિષ્કુળાનંદ સ્વામીની શરીરની પ્રકૃતિ બહુ ક્રૂશ હતી, દુબળા દેખાય, એટલે સ્વામીને સંતો ડોસા કહેતા, વધારે પડતી ઉંમર દેખાય એટલે શું કહે ને પછી, મહારાજ પણ ડોસા કહેતા સ્વામીને, એટલે વડીલ સંતો કહેતા, એટલે સ્વામીની ફરિયાદ ગોપાળાનંદ સ્વામીને કરી, સ્વામી સમજાવો કંઈક, કંઈક છે એમની પાસે, હમણાં ઉન્મત્તપણું આવી ગયું છે, બોલતા નથી, જમતા નથી, જવાબ આપતા નથી, આખો દિવસ એની ધૂનમાં ને ધૂનમાં, મસ્તીમાં ને મસ્તીમાં, કેફમાં ને કેફમાં ફેરા કરે છે। ત્યારે ગોપાળાનંદ સ્વામી કહ્યું, ડોહા આ શેનું ઉન્મત્તપણું છે આટલું બધું,
ખબર પડી આવો ગ્રંથ સ્વામીએ લખ્યો. એ મૂર્તિ આનંદ આપણો, મૂર્તિ સર્વાધાર, મૂર્તિ છે મોક્ષદાયિની, મૂર્તિ છે મોક્ષદાયિની, મૂર્તિમાં કરવો પ્યાર, મૂર્તિ મૂર્તિ કર્યા કરો, મૂર્તિ ન કરો વિચાર, મૂર્તિ મૂર્તિ કર્યા કરો, મૂર્તિ ન કરો વિચાર, મૂર્તિને પળનવ ભૂલવે, મૂર્તિને પળનવ ભૂલવે, મૂર્તિમાં કરવો પ્યાર, મૂર્તિ આનંદ આપણો, મૂર્તિ સર્વાધાર, મૂર્તિ છે મોક્ષદાયની. અંતે આપણી મંજિલ ભગવાનની મૂર્તિ છે. મોટા પુરુષ મળે ત્યારે જીવને મૂર્તિનો મહિમા, મૂર્તિમાં હેત, મૂર્તિની પ્રાપ્તિ થાય. આપણે ભાગ્યશાળી છીએ દાદા, એમાં તમે તો અતિ ભાગ્યશાળી. આ પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ જેને વાંચવા મળે, જેને સાંભળવા મળે, એ કરોડો જન્મના પુણ્ય હોય ને તો શક્ય છે દાદા. બાકી અરેબિયન નાઇટ્સ વાંચીને માણસના મગજ છે ને ગાંડા થઈ ગયા છે અત્યારે. હેરી પોટર વાંચીને બધાના મગજ પોટર જેવા થઈ ગયા છે, હવે કુંભાર થઈ ગયા છે બધા. હે, જેમાં સત્ય છે, જેમાં તથ્ય છે, જેમાં મૂલ્ય છે, એવી આ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની અમૃતવાણી. 15મો પ્રકાર સ્વામી શરૂ કરે છે. જગ જીવન જગ કારણે પોતે પ્રગટ્યા પરબ્રહ્મ, સુખદાયક જન સહુના પૂરણ પુરુષોત્તમ. સુંદર મૂર્તિ સોયામણી, આપણા પીયુડા મહારાજ જો એક એક શબ્દ. હા, સુંદર મૂર્તિ સોયામણી, અતિ રૂપાળી રંગરેલ છે ને, અતિ રૂપાળી રંગરેલ, જ્યારે જો ત્યારે રંગમાં જ હોય, જ્યારે જો ત્યારે ઉમંગમાં જ હોય. ઘણાના નામ હોય અશોક, પણ જ્યારે જુઓ ત્યારે શોકમાં જ હોય. એમ લાગે શોક સભામાંથી આવ્યા કે શું, એના ઘરે ગમે ત્યારે જેમ લાગે કોકનો ખરખરો ચાલે છે કે શું. નામ અશોક પણ હોય, જૂના સમયમાં નામ કેવું સરસ પાડતા, હસમુખ બોલો. આપણા ભગત તો એવા જ છે, જોકે જેનું મુખ હસતું હોય. નથી વેસર તું મુખ મરકલડું, આ મરકલડું એટલે હસતું, હસતું મુખ હોય એને હસમુખ કહેવાય. પણ ઘણાના નામ હોય હસમુખ, પણ આપણને ખબર ના પડે રડમુખ છે કે હસમુખ છે, છે કે નહીં. નામ હોય ધનસુખ, કપડાં જોતા જ ખબર પડે ભિખારીના પેટનો. કેવી અદ્ભુત સ્વામી વાત લખે છે. પુરુષોત્તમ નારાયણ આપણા જેવા જીવોને સુખ આપવા માટે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા. સુંદર મૂર્તિ સોયામણી, અતિ રૂપાળી રંગરેલ, મન ભાવન મહારાજની છબી શોભાએ ભરેલ. મહારાજની મૂર્તિ સોયામણી છે, અત્યંત શોભે છે. શયનના દર્શન કરો તો પણ મહારાજ શોભતા હોય, શણગારના દર્શન કરો તો પણ મહારાજ શોભતા હોય, મંગળાના દર્શન કરો તો પણ મહારાજ શોભતા હોય, રાજભોગના દર્શન કરો તો પણ સતત શોભા. માણસ ના શોભે, હા દાદા, ઘણા માણસ બહુ સારા લાગતા હોય, બહુ શોભિત હોય, પણ ક્યારેક ક્યારેક એ જ માણસ એટલા કડવા કારેલા જેવા બની જતા હોય. ભગવાન સદા શોભે છે, શોભાના ધામ છે. અતિ રૂપાળી રંગરેલ, રંગથી છલકાતી, ઉમંગથી છલકાતી, જ્યારે જો ત્યારે મહારાજની મૂર્તિને જોતાની સાથે ઉમંગ ચડી જાય, એટલે તો આપણે દર્શન કરીએ છીએ. એક જ એવું તત્વ છે જે દર્શન કરવા જેવું છે,
બાકી કોઈ એવું તત્વ નથી જે દર્શન કરી શકીએ. મહારાજ અને મહારાજને જેણે ધાર્યા છે એવા મોટા પુરુષો એ પણ દર્શનીય છે, કારણ કે એવા સંતમાં ભગવાન રહીને દર્શન આપે છે. એવી મૂર્તિ અવલોકીને કહો કોણ ન કરે પ્રીત, જન જુવે જે ઝાંખી કરી તેનું ચોરાઈ જાય ચિત. આહા, સ્વામી એમ કહે મને કહો તો ખરા, આ મહારાજની મૂર્તિને જોઈને કોણ લોભિત ન થાય. દ્રષ્ટઃ સકિમ ન કુરુતાત સખી મદ વિધાનામ. ઉદ્ધવ અને ગોપીના સંવાદમાં ગોપી એમ કહે છે, હે ઉદ્ધવ, કૃષ્ણ કૃષ્ણ સાંભળતાની સાથે જો મન બાવરું બની જતું હોય, બહુ સરસ કેટલું સરસ ગોપી બોલે છે, કૃષ્ણ સાંભળતાની સાથે મન પાગલ બને, એને મળવા માટે આતુર બને, કોણ છે એની જિજ્ઞાસા થાય. સાંભળતાની સાથે મનને આટલું વિચલિત જે કરી શકતું હોય તત્વ, દ્રષ્ટઃ સકિમ ન કુરુતાત સખી મદ વિધાના, એ કૃષ્ણ જો મળી જાય, એ કૃષ્ણ જો સામે ભેટી જાય તો શું ન કરી શકે. સ્વામી એમ કહે છે, આહા, એવી મહારાજની મૂર્તિ જેણે જેણે આંખથી જોઈ, જેણે જેણે દર્શન કર્યા, એવા જીવ પ્રાણી માત્રનું ચિત્ત ચોરાઈ ગયું. અરે કેટલી કેટલી એવી વાતો છે, આહા, એવી એવી વાતો છે ને આપણા સત્સંગમાં. હા, મહારાજે કેવી રીતે ચિતડા ચોર્યા છે હરિભક્તોના. એકવાર શ્રીજી મહારાજ બધા દરબારો નીકળ્યા હશે, એમાં એક ભરવાડ સામે મળ્યો. કોણ? ભરવાડ. ભરવાડ હોય ત્યાં શું હોય જોડે? ગાયો ભેંસો હોય ને, ગાયોનું ધણ લઈને ભરવાડ સામેથી એમ આવે, પણ દરેકની પોતપોતાની મસ્તી હોય. અને ભગવાને આ જો અભિમાન નામનું તત્વ મૂક્યું ન હોય આ પૃથ્વી ઉપર તો માણસ જીવી પણ ન શકે. બહુ નાની પાતળી ભેદરેખા છે અભિમાન અને ગૌરવ. માણસે અભિમાન ન રાખવું જોઈએ, પણ ગૌરવ તો રાખવું જ જોઈએ. આ બંને તત્વમાંથી માણસ નીકળી જાય એ જીવી જ ન શકે. દાદા, સદગુણ અને દુર્ગુણ એક સિક્કાની બે બાજુ જેવી છે. આળસ અને ધીરજ કેટલો ફેર? વિવેકપૂર્વક કરેલી આળસ એનું નામ ધીરજ છે, અને વિવેક ગુમાવીને રાખેલી ધીરજ એનું નામ, દાદા, આળસ અને ધીરજ કેટલો ફેર? આમ એક જ વસ્તુ છે બંને. ઘણીવાર ધીરજવાળો માણસ બધાને આળસુ પણ લાગતો હોય, કે આ તો બહુ પ્રમાદી છે, બહુ આળસુ છે, બહુ વિલંબિત વિચારનો છે, પણ ખરેખર વિવેકથી એ કરતો હોય તો સાચો પણ પડે. દુનિયાનું કોઈ ગણિત કામ નથી કરતું, અંતે માણસ એ વિવેક અને અવિવેકથી કરેલી ક્રિયા એ જ કામ લાગે છે. સહસા ન વિદધિત ક્રિયામ અવિવેક પરમાપદામ પદમ ઋણુતે હિ વિમૃશ્ય કારિણમ ગુણલબ્ધ સ્વયમેવ સંપદઃ. 1,00,000 રૂપિયામાં વેચાયેલો આ સંસ્કૃતનો શ્લોક કેટલા વર્ષો પહેલા 1,00,000 રૂપિયાની કિંમતમાં એક જ શ્લોક. કેટલો મોટો ઇતિહાસ છે આની પાછળ. આનો અર્થ એટલો જ થાય, કોઈ પણ કાર્ય વિચાર્યા વિના કરવું જોઈએ નહીં. અવિવેક વિચાર્યા વિના અને વિવેક વિના જે કામ કરે છે, પરમાપદામ પદમ, મહાન આપત્તિને પામે છે. આપણે ત્યાં બહુ જૂની વાત છે, પેલો સુથાર હતો, સુથારી કામ કરે, હથોડી લઈ લાકડા ઉપર મારે, લાકડાને ફારે, રંધો મારે, અને એમાં પેલા વાંદરા હળી ગયા. ઈ મારા બેટા ઉપર ઝાડવા ઉપર બેસે, આ સુથાર હથોડી લઈ તો નીચેથી ઉપાડી જાય, ઈ હથોડી લઈ અહીંયા ટપટપ કરે, ઉપર ટપટપ કરે, આ લાકડા કાપે, ઉપર કાપે, આ સુથાર તો થાકી ગયો કે આટલા બધા માણસ મારા ચાળા પાડે કેમ જીવાય. હોશિયાર હતો,
અઠવાડિયું તો ચાલ્યું બરાબર, આ હથોડી લે તો પેલા હથોડી લે, આ મારે તો પેલા મારે, આ કાપે તો પેલા કાપે, આ રંધો મારે તો પેલા રંધો મારે. અને એ તો 5-10 વાંદરા હળી ગયા, 10ના 15 થયા, 15ના 20 થયા. અને પછી આ સુથારને થયું કે હવે પાઠ ભણાવવો પડશે. એક દિવસ પછી હથોડી લીધી, ટપ ટપ કર્યું તો ઉપર પેલા ટપ ટપ કરવા માંડ્યા. આને રંધો લીધો તો પેલા બધા રંધો લીધો, સુથાર એમ નાક પાસે મૂક્યો તો પેલા એ બધા નાક નડાડી દીધો. અને આમ સુથારે સુથારે જોકે બે આંગળનું અંતર રાખેલું દૂર થોડું, પણ વાંદરાને થોડી અક્કલ હોય, નકલ માકલ હોય. અને જ્યાં વાંદરાએ ઘસ્યું ઉગાડી નાખ્યું ગાબડું. તે દિવસથી ઘર ભૂલી ગયા સુથારનું. દુનિયાના જાજા માણસો આ વાંદરાની જેમ જીવનારા છે દાદા. કોની જેમ? બાજુવાળો BMW લાવ્યો એટલે દેવું કરીને, આઘું પાછું કરીને, કોઈકને ઊંધા પાડીને. પણ આપણે નવી ન મળે તો સેકન્ડ, સેકન્ડ ન મળે તો થર્ડ, આપણે લાવો. બાજુવાળાએ જોબ ચાલુ કરીને જોડે બિઝનેસ ચાલુ કર્યો અને આખા ઘરમાં આગ લાગે, આપણે કેમ પાછળ? એના ઘરમાં તો 2 જણાને જોબ, આપણા ઘરમાં 4 જણા જોબવાળા. ઈ ધંધો કરે તો આપણે શું કહી આવું? હે, રોટલા મળતા હોય, સુખેથી જીવતા હોય, ઘરમાં સાંજે ભેગા થઈને 1/2 કલાક આરતી ભજન કરવાનો ટાઈમ મળતો હોય, તોય આગ લાગી પાછું કેરોસીન નાખે તો શું થાય? ભગવાનની મૂર્તિને ભૂલીને, શાસ્ત્રના વિચારોને છોડીને જેટલા માણસો નીકળ્યા છે એ ક્યારેય દુઃખી સુખી થવાના નથી, નથી ને નથી. સરસ વાતો છે આ બધી. આ ભરવાડ હતો, સામેથી આવે ને એવી એની મસ્તી, અને ભરવાડોને એની મસ્તી જબરજસ્ત હોય. હા ભીખુ દાદા, શ્રીજી મહારાજની એક વાત કરું. એકવાર શ્રીજી મહારાજ છે ને ગાયો લેવા ગયા. મહારાજને ગઢપુરમાં ગાય જોતી હતી, 5-25 પાર્ષદો સાથે ગાય લેવા ગયા ગોકળીને. ત્યાં ગોકળીને કીધું કે અમારે ગાય જોઈએ. એમ? જો આટલી બધી છે? મહારાજ કે એમ નહીં, અમારે તો એક જોઈએ છે, લઈ લો. મહારાજ કે પણ આમાં અમને શું ખબર પડે કેવી ગાય છે, જરા કિંમત બિંમત તમે કહો પછી અમે કંઈક વિચારીએ. આ ગોકળી પાછો શું બોલ્યો ખબર? વટવાળો હતો. વટ તો બધાને જ હોય, બોલો. આપણા ઇન્ડિયામાં પેલા બાપુ બેઠા હોય, ખબર છે ને, કપડાએ ફાટી ગયા હોય, ચોયણામાં ટોલા પડી ગયા હોય, નાવાનો વેત ન હોય, ખાવાનું હોય નહીં ઘરમાં, આવી પરિસ્થિતિમાં એ જે બાપુ વાતો કરતા હોય, ફડાકા મારતા હોય મોટા મોટા, હે, એક દી ઓબામા આવશે મારા ગામમાં, જોજો ને તમે, ઝાડુ વાળવા આવશે. આમ કીલો એટલે ભાઈ, ઓબામા તારા ગામમાં ઝાડુ મારવા હું કામ આવે ભલા માણસ? આ ફડાકા મારનારા માણસો જે છે ને, વિચાર્યા વિના વાતો કરનારા માણસો છે ને, આગળ પાછળ ઉપર નીચે શું બોલે છે ખબર જ નથી વાતો કરે છે ને, એવા માણસોએ ધનોર પનોર કરી નાખ્યો. આ ભરવાડને ખબર નહીં આ સ્વામિનારાયણ ભગવાન છે. એને એને વટ કેવો માર્યો ખબર? જો તમે ગાય પસંદ કરો તો મારે 50 રૂપિયા આપવી, અને હું ગાય નક્કી કરીને આપું તો 100 રૂપિયા. શ્રીજી મહારાજ કે આવી રીતે કોઈ દી કિંમત હોય? આમ હોય? આ તો સીધી વાત છે ભાઈ, આ ગાય 50 રૂપિયાની, આ ગાય 100 રૂપિયાની, આવું તમે કેમ કહો છો કે તમે લો તો 50 રૂપિયાનું, હું આપું તો 100 રૂપિયા? ત્યારે શું બોલ્યો ખબર? સ્વામિનારાયણ, તમે ભગવાન છો, તમને ખબર ન પડે, એ તો ભરવાડ બને એને ખબર પડે. આમાં કઈ ગાય કેવી છે એ અમારા સિવાય કોઈને ખબર ન પડે. એટલે તમે નક્કી કરો, આમાંથી જે ગાય તમારે જો લઈ લો, 50 રૂપિયા આપજો. પણ હું જો નક્કી કરું કે આ ગાય આપવી છે, આપવા જેવી છે, તો 100 રૂપિયા આપવા પડે તમારે. મહારાજ કે ખોટનો ધંધો થોડો કરાય? અમારા હરિભક્તો એમ કંઈ પૈસા મફત ના આપે છે? આપણે તો 50ની લઈએ ભાઈ, 2-5 રૂપિયાનો ડિફરન્સ હોય તો સમજીએ. આણે વટ મારેલો, હવે મોટું ધણ ઉભેલું, 50-100 ગાયો, એમાંથી કઈ ગાય હારી હશે, દૂધાળ હશે, વધારે દૂધ આપનારી હશે, કેમ ખબર પડે? અને એમાં શ્રીજી મહારાજ આમ ત્રાસી નજરથી જોયું, એક હરિભગત આગળ આવ્યા, મહારાજ કે જા જઈ. અને 50-100 ગાય હતી એમાં વચ્ચે ગયો અને એક ગાયના કાન પકડ્યા
અને ઈ ગાયને બહાર કાઢી અને પેલો ભરવાડ ખીતો થઈ ગયો. હ સ્વામિનારાયણ, ગમે તેમ હોય આ અમારી નાતનો છે, ભરવાડ સિવાય કોઈ આ ગાયને પસંદ કરી જ ન શકે. સાચું બોલો શ્રીજી મહારાજ, કે આ જોધો ભરવાડ અમારો ભગત, પણ પચા આપશો હવે વધારે આપશો. પેલો ભરવાડ કરગરવા લાગ્યો, મહારાજ બાપજી આ તો 500 ગાય છે, 500 આપતા આવી ગાય ન મળે. મહારાજ કે શરત એટલે, સમજ્યા તમે કે ના સમજ્યા? બોલો શ્રીજી મહારાજને કે આમાં ભગવાનને કઈ ખબર પડે? મહારાજ આવું કરે નહીં, પણ મહારાજને થયું કે હવે આનો પારો બહુ ચડ્યો છે ને, આખી જિંદગી ભરવાડને યાદ રહ્યો છે કે નહીં, કે મારા બેટા સ્વામિનારાયણ હવારના પોરમાં. કેવા શું માગું છું, અહંકાર એવી વસ્તુ છે, માણસ પાસે કશું ન હોય તો પણ એને એટલું બધું અભિમાન હોય, એટલું બધું અભિમાન, આ મૂર્ખ માણસનું લક્ષણ છે. સજ્જન માણસ પાસે હોય છતાં એની પાસે એને અભિમાન ન હોય, આ સજ્જનનું લક્ષણ છે. હોય સદગુણ હોય, શક્તિ હોય, સામર્થ્ય હોય, છતાં અભિમાન ન હોય. બર્નાર્ડ શો અંગ્રેજીના બહુ સારા લેખક, બહુ સારા લેખક, એટલું સરસ લખે અંગ્રેજીમાં, અમુક વસ્તુ એની વાંચવા જઈ મને બહુ ગમે. બર્નાર્ડ શો એકવાર ઇંગ્લેન્ડમાં જતા હતા, તે સામે એક માણસ મળ્યો, કોઈ ઘટના નહોતી, સાંભળજો, કોઈ ઘટના નહોતી, ગલી સાંકડી હતી, બેમાંથી એક માણસે ખસી જવાની વાત હતી. એટલે સામેનો માણસ ઊભો રહી ગયો વચ્ચે, એણે જોયું બર્નાર્ડ શો એક મહાન લેખક મારી સામે છે, એટલે એ શું બોલ્યો ખબર, કે આઈ ડોન્ટ લેટ ડોન્કી ટુ પાસ બાય મી, હું ગધેડાને મારી બાજુમાંથી નીકળવા દેતો નથી. બોલો તે બર્નાર્ડ શો નીકળી ગયા, ખસી ગયા દૂર, અને એમ બોલ્યા કે હું તો ગધેડાને જવા જ દઉં છું. આવી એક માણસની પ્રકૃતિ હોય છે, ગમે તેમ બોલીને, વિવેક વિના બોલીને, વિચાર્યા વિના બોલીને. આ ગોકળી, આ ભરવાડ સામેથી આવે, આમ લાકડી મૂકેલી ખંભા ઉપર ને બંને હાથ ઊંચા, આખો રોડ રોકીને, આપણે ઇન્ડિયામાં જોયું છે ને તમે, સામેથી ટ્રક આવતી ને ભરવાડો બંધા નીકળ્યા હોય. અત્યારે તો ગાયોને ભેંસોને ભરવાડની વાહ વાહ છે ગુજરાતમાં, ગમે તે રોડ અમદાવાદ વડોદરામાં તો ત્રાસ કરી નાખ્યો છે ભરવાડોએ, ગૌ માતાના નામે એટલું ક્રૂર કર્મ કરે છે. આપણને થાય કે આપણા દેશનું પતન હશે મુસલમાનો વિધર્મીનું આક્રમણ, પણ એના કરતાં આપણા દેશની પ્રજા ગૌરવને ચૂકી, ધર્મને ચૂકી, વિવેકને ચૂકી, એટલે થયું. ગાયને માતા માનનારા, ગાયને પૂજનારા ગાયોનો કેટલું દુરુપયોગ કરે, કેટલો રોડ પર મૂકી દેવાની, દાદા ઘનશ્યામ દાદા રોડ વચ્ચે જ બેસવાની ગાય, હા હાઈવે પર બધા વડોદરામાં તો એટલો બધો ત્રાસ, અમદાવાદમાં એટલો, મોટા મોટા મેઇન સિટીના હાઈવે પર ગાયો બેસી જ હોય, આખો દી રોડ પર મૂકી દેવાની, ઘરમાં હાચવીને હાંજે લઈ જાય, દોઈ લેવાની બસ. અને એક ગાયને જો પૂર્વ પોલીસ આવે, માણસો ફરિયાદ કરે, તો આખા ભરવાડનું યુનિયન છે મોટું, આખા ગુજરાતમાં ત્રાસ કરી નાખ્યો છે. જાતિના નામે, પ્રજાના નામે, ધર્મના નામે દુરુપયોગ, દુરુપયોગ ને દુરુપયોગ સિવાય કંઈ નથી. હશે કોઈ ગાયને સાચી રીતે માનનારા, સેવનારા, પૂજનારા, પણ એ માને માને રોડ પર મૂકી દે, આ રીતે ગૌ માતા માને રોડ પર મૂકી દે, આખો રોડ રોકીને આવે ને શ્રીજી મહારાજ સામેથી. અને આ ભરવાડ જોયો એટલે શ્રીજી મહારાજ પેલા ભરવાડને જોઈને હસ્યા, લે તમે કોણ? શ્રીજી મહારાજ બોલે, અમે ભગવાન સ્વામિનારાયણ. એમ તમે? તો કે હું તો પદો એનું જે નામ હશે એને નામ આપ્યું કે આ. શ્રીજી મહારાજ કે તમારી ગાયો બહુ સારી છે, અને તમે જેમના ચાલો એમ ચાલે, સરસ છે બધી ગાયો, કયાગરી છે. આ આ અમારી ગાયો અમારા સિવાય કોઈને, કોઈની સામે જોવે નહીં, કોઈની પાસે જાય નહીં. ભરવાડીની ગાયને બોલાવે ને એને વાંભ કરે એમ કહેવાય. શ્રીજી મહારાજ કે તો આ તમારી ગાય કોઈથી વાંભ ન થાય, અને કોઈ વાંભ ન કરી શકે. પેલો ભરવાડ કે આ બધી ગાયોનો જીવ એવો હળી ગયો છે, મને જોવે ને તો જે ચાલે, મને ન જોવે ને તો ગમે તે આવે ને એની હામુંય ન જોવે. મહારાજ કે અમે વાંભ કરીએ, રેવા દો રેવા દો. એક ભરવાડ એની ગાયો, આ બાજુ બીજો ભરવાડ એની ગાયો, આવા 5-7 ભરવાડોનું મોટું મોટું ધણ
એના ટોળા સાથે ભરવાડો ઉભેલા ને એ બધા ભેગા થઈ ગયા. મહારાજ કે અમે વાંભ કરીએ તો? પેલા બધા હસવા માંડ્યા કે રેવા દો, આમાં કોઈનું ચાલે નહીં. સુરા ખાચર વગેરે દરબારો હતા એને થોડું ટીખળ થયું. મહારાજને કે મહારાજ, કૃષ્ણ અવતારમાં ભગવાન કૃષ્ણે બધી બહુ ગાયોને ભેગી કરેલી, હા તે બતાવો ને ચરિત્ર. મહારાજ કે બતાવીએ આજે, ચાલો ત્યારે આજે બતાવીએ. દરબારો કીધું તમે બધા ઘોડે લઈને થોડા આગળ નીકળી જાઓ. પેલા દરબારો જોડે રગઝગ થઈ. દરબારો કે મહારાજ, આ અમારી ગાયો એવી છે ને અમે કેળવેલી કે અમારા સિવાય, અમારા અવાજ સિવાય ગમે તે આવે ને તો એ કોઈની સામે જાય નહીં, અમને જોતાની સાથે પૂછડું ઊંચું કરીને ભાગે. મહારાજ કે સારું, અમે એકવાર ટ્રાય તો કરીએ, વાંભ કરીએ. અને એ ગાયોને બોલાવવાનો જે હુંકારો હશે, મહારાજે હુંકારો કર્યો. અનેક ગાય પૂછડું ઊંચું કરીને મહારાજની સામે જોયું. ભાઈ હા જોયું છે ને, ગાયને પૂછડું ઊંચું કરીને આમ સામે જોવે, પછી ધીરે કાન આડા થાય, ઊંચા થાય. આ હા, એને જાણે એનો પ્રીતમ મળ્યો, એને જાણે પેલું કહેવાય ને સરિતાને સાગર મળે ને જે આનંદ થાય, ઉછળવા લાગે ને, એમ ગાયને પોતાનો પ્રિયતમ મળ્યો, પોતાનો પતિ મળ્યો એવો આનંદ થાય. અને સામે જોયું એક નજર, હા. અને મહારાજે માણકી ઘોડી હંકારી, બધી ગાયો પૂછડા ઊંચા કરીને ભાગે. પેલા ભરવાડો લાકડીઓ પછાડે ને ગાયોના પૂછડા ખેંચે ને ગાયોને મારે, પણ હવે ઊભી રહી ખરી એક ગાય. અને શ્રીજી મહારાજ માણકી ભગાડી, માણકીની પાછળ ગાયો બધી જ ગાયો એવી ભાગી, એવી ભાગી, એવી ભાગી. પેલા ભરવાડો તો પાછળ હાથ ઘસતા ઘસતા દોડે, લાકડીઓ પછાડે, બૂમો પાડે, પણ ઊભી રહી ગઈ. આમ મહારાજે કેટલે દૂર સુધી ગાયો લઈ ગયા. મહારાજ મહારાજ એક ઝાડ ઉપર ચડી ગયા. ઝાડને ચારે બાજુ ગાયો એવી કુંડાળે વળી, એવી કુંડારે વળી, એમ લાગે કે હમણાં ઝાડ ઉપર ચડી જશે. દરબારો દૂર ઉભા ઉભા દર્શન કરે. દરબારોને પણ થયું કે મહારાજે ખરો પરચો કર્યો, હા, માણસોને તો વશ કર્યા પણ ગાયોને વશ કરી. અને ત્યારે ભરવાડો એમ બોલ્યા, તમે તો કનૈયા લાલ છો, બાકી આવું કોઈથી થાય? મહારાજ કે હવે ઓળખ્યા અમને, તમે કનૈયા લાલ છો, બાકી કોઈથી આવું થઈ શકે? આવી રીતે શ્રીજી મહારાજે પોતાના દર્શન કરનારા ભક્તોની ચિત્તની વૃત્તિ ખેંચી હતી. ગાયો હતી એની પણ વૃત્તિ ખેંચી, ભરવાડો હતા એની પણ વૃત્તિ ખેંચી. ભરવાડોને કાયમને માટે યાદ રહ્યું કે સ્વામિનારાયણ ભગવાન એટલે કૃષ્ણ. કહેવાનું શું કે એન કેન પ્રકારે જીવ પોતામાં જોડાય એના માટે જ ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે. જે જે ક્રિયા જગદીશ કરે જન ધરે તેનું ધ્યાન, તે તે જાય હરિધામમાં નક્કી વાત નિદાન. જે જે રીતે જોયા જગપતિ રે, તે તે પામિયા પરમ પ્રાપતિ રે. સુતા જાગતા દાતણ કરતા રે, તેલ ફૂલેલ અત્તર ચોળતા રે. સુતા જાગતા દાતણ કરતા જેણે જેણે જેવી જેવી રીતે મહારાજના દર્શન કર્યા એ બધા અક્ષરધામના અધિકારી બન્યા. નાતા અંગે અંબર પેરતા રે, વળી ચાખડી પર ચડતા રે. શ્વેત પછેડે અંગે ઓઢતા રે, દેઠા જીવન જેણે જમતા રે. કેવી સરસ વાત આવી હે. નાતા અંગે અંબર પહેરતા, નાતા નાયા પછી કપડાં પહેરતા, ચાખડી ઉપર ચડીને ચટ ચટ ચટકનથી ચાલે ચાલતા. એ ચમકા કરતે ચાખડી કેસરીએ વાઘે, રહેજો મારી આખલડી આગે. મહારાજ છે ને અમદાવાદ અડાલજની વાવ છે ત્યાં આવ્યા છે, કદાચ દર્શન કર્યા હોય તો ખબર હશે. આજે પણ છે એ કુશળ કુંવરબા પૂર્વજન્મના મહારાણી હતા ત્યારે એમણે વાવ કરેલી. મોહમ્મદ બેગડાએ આક્રમણ કર્યો, રાણીને ઉઠાવી લેવા માટે, અપહરણ કરવા માટે તેણે શરત મૂકી કે આ અમારું વાવનું કામ ચાલુ છે, આ પુણ્યનું કામ પૂરું કરું પછી તને પરણી જઈશ. એ મહારાણી રુડકદેવી એનું નામ, એ રુડકદેવી મહારાણીએ એ વાવ બનાવી. વાવ બનાવ્યા પછી ત્યાં લેખ માર્યો,
કે આટલું આ પુણ્યનું કામ મેં એટલે કર્યું છે, આમાં કોઈ ભગવાન, કોઈ ભગવાન જેવા સંત, કોઈ પવિત્ર બ્રાહ્મણ, કોઈ ભગવાનના ભક્ત આવી સ્નાન કરશે, આ વાવનું પાન કરશે, પાણી પીશે અને એના આત્મામાંથી સંતોષ નીકળશે, ત્યારે હું માનીશ કે મારું કામ સફળ થયું, મારું કલ્યાણ થયું. આવી રીતે એણે શિલાલેખ લખાવ્યો. મોહમ્મદ બેગડાને આશા હતી કે આવતીકાલે આ સ્ત્રી મારા કબજામાં આવી જશે, પણ પૂર્તકર્મ થયું, વાવનું કામ પૂરું થયું. તે જ દિવસે રૂડકદેવી મહારાણીએ વાવની અંદર જળ સમાધિ લઈ લીધી, પોતાનો પ્રાણ છોડી દીધો. ખબર હતી કે વિધર્મીઓના હાથમાં જવું એના કરતા પ્રાણ આમાં હોમી દેવો સારો છે. આવા કોઈક મહાન ધર્માત્મા સ્ત્રીએ આવું મહાન કાર્ય કરેલું, એ વાવ બની ગઈ, શિલાલેખ લાગી ગયો. એ રૂડકદેવી મહારાણી બીજા જન્મમાં કહેવાય છે કુશળ કુંવરબા બન્યા. શ્રીજી મહારાજ નીકળ્યા છે. મહારાજે સંતો ભક્તોને કહ્યું ચાલો આપણે સ્નાન કરીએ. સ્નાન કર્યું, સ્નાન કરીને બહાર નીકળ્યા. કહેવાય છે નિષ્કુળાનંદ સ્વામી જોડે હતા. બીજા બધા સંતોને મહારાજે કહ્યું આ શું લખ્યું છે, વાંચો તો, ભગવાન તો જાણે છે. પણ એ શિલાલેખ સંતો પાસે વચાયો. મહારાજને એમ થયું ધન્ય છે આ વાવ કરનારી સ્ત્રીને, મહારાણીને, કે આવું પુણ્યનું કાર્ય કર્યું અને એ પણ કેવળ કલ્યાણની ભાવનાથી, પોતાની વાહવાહ થાય એટલા માટે નહીં, પોતાનો વટ પડે, પ્રભાવ પડે એટલા માટે નહીં, અમે કંઈક છીએ એ દેખાડી દેવા માટે નહીં, આમાં કોઈ ભગવાન, કોઈ સાધુ, કોઈ સંત, કોઈ ભક્ત આવે સ્નાન કરે એનાથી મારા આત્માનું કલ્યાણ થાય. મહારાજ કે ચાલો આપણે બીજી વાર સ્નાન કરીએ. ફરીવાર પગથિયા ઉતર્યા, મહારાજે સ્નાન કર્યું, પછી આવ્યા. મહારાજ શરીર કોરું કરે છે, આમ કેવી સરસ વાત આવી ને જુઓ, એના તા અંગે અંબર પેરતા રે વળી ચાખડી પર ચાલતા રે. કપડા લૂછી કપડા પહેરે છે, એમાં સુરા ખાચર વગેરે દરબાર હરિભક્તો બધા નજીકમાં નજીક જ હોય, બધા એ બધા નજીક દરબારો બધા કપડાં પહેરે છે. એક બાજુ સંતો પહેરે છે, મહારાજ પહેરે છે. એટલે મહારાજ શરીર લૂછતા લૂછતા વાતો કરતા હતા કે અમે સંકલ્પ કર્યો છે. હરિભક્તો કે શું, કે આ અડાલજની મોટી વાવ છે, આમાં કેટલા રાયના દાણા સમાય. સુરા ખાચર કે મહારાજ રેવા દો, એ ગણા ગણાય નહીં, એવડી મોટી વાવમાં રાયના દાણા કેટલા સમાય હસમુખભાઈ. સુરા ખાચર કે મહારાજ રેવા દો, કયો તો ખરા દરબાર. અરે મહારાજ ન ગણાય એ બધું. મહારાજ કે એટલા જીવોનું કલ્યાણ અમારે કરવું છે. એમાં થયું શું ખબર, શ્રીજી મહારાજ છે ને ચોયણી પહેરતા હતા, પહેરતા પહેરતા શ્રીજી મહારાજ એક પાયજામો હોય ને એની અંદર બે પગ નાખે, માંડ માંડ ટ્રાય કરે પણ જાય. એ જતો નહોતો, સુરા ખાચર ખડખડ હસી પડ્યા મહારાજને કે મહારાજ આ પાયજામો તો પહેરતા આવડતો નથી તમને, અને પાછા મોટા મોટા કલ્યાણની. આવું ચરિત્ર મહારાજ એટલે કરતા, એ બાને પણ જીવને યાદ રહે, રમૂજ કરતા દરબારો સાથે મહારાજ આવી રમૂજ કરતા. પ્રશ્નોરા જ્ઞાતિના પૂતળીબાઈ હતા, બહુ સારા ભગવાનના ભક્ત હતા. આ પૂતળીબાઈ ડોસી એણે સાંભળેલું સ્વામિનારાયણ ભગવાન છે, બ્રાહ્મણ હતા, ભક્ત હતા, પવિત્ર હૃદયના હતા. એને થયું કે એકવાર સ્વામિનારાયણને મારે બોલાવવા છે, જમાડવા છે, જોવા છે કેવા છે. એમાં મહારાજ પધારેલા, મહારાજને આમંત્રણ આપ્યું જમવા માટે. બ્રાહ્મણનું ઘર મહારાજ પધાર્યા. આ વૃદ્ધ ડોસી પૂરું દેખાય નહીં, પૂરું હુજે નહીં, પણ આનંદ હતો. ખીચડી બનાવી મહારાજને જમવા બેસાડ્યા. બે બાજોટ, એક પર મહારાજ બેઠા, બીજા બાજોટ ઉપર થાળી મૂકી ખીચડી પીરસી. ડોસી જોયા કરે, લે ભગવાન છે, કેવા લાગે છે, કેમ જમે છે, શું કરે છે. અને શ્રીજી મહારાજે ખીચડી જમવાનું ચાલુ કર્યું, બે હાથે ખીચડી ઉપાડી, બે હાથે ખીચડી ઉપાડી, અડધી મોઢામાં જઈને અડધી નીચે જાય. પૂતળીબાઈને થયું અર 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 અર, ખીચડી ખાતા આવડતું નથી અને ભગવાન થઈ ગયા. ડોસી ઉદાસ થઈ ગયા. એને થયું કે મારું તો ગાંઠનું ગોપીચંદન ગયો આજ. લો, એક તો ગરીબ માણસ ને માંડ માંડ થોડી ઘણી ખીચડી નાને ખબર. મહારાજને થયું મુમુક્ષુ જીવ છે, મારે એને કલ્યાણનો રસ્તો બતાવવો પણ જોઈએ. મહારાજે
ડોશીની સામે જોઈને કીધું કે બા હું વિચારો છો? પુતળી બા હું બોલે? હવે બોલ્યા નહીં કઈ. ચાર આંખ ભેગી થઈ મહારાજની કૃપાદ્રષ્ટિ થતાની સાથે સમાધિ, સમાધિમાં દિવ્ય તેજ, દિવ્ય તેજના મધ્યમાં સોનાનું સિંહાસન, સોનાના સિંહાસન ઉપર રાજાધિરાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ, પણ કયા? જે ખીચડી ખાતા હતા એ જ, એવા જ, એ જ વસ્ત્ર, એ જ અલંકાર, એ જ આભૂષણ. અને એ મહારાજ સોનાના સિંહાસન ઉપર અનંત અવતાર, અનંત મુક્ત, અનંત ઈશ્વરો, અનંત દેવો જેની સ્તુતિ કરે છે, એવી રીતે અક્ષરધામની સભામાં મહાતેજઃ પુંજઃ સ્ફુરદમલ સિંહાસનવરે સ્થિતમ સર્વાધીશમ નખકિરણ વિદ્યોતિતસભમ સિતશ્છત્રમ પાર્શ્વ સ્ફુરદમલ સચ્ચામરયુગમ, આવી રીતે બિરાજમાન છે. દર્શન કર્યા અને દર્શન કરતાની સાથે ભાવવિભોર બની, ખબર પડી આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, ભગવાન છે. સમાધિ પૂરી થઈ રડવા લાગી, હાથ જોડીને કહેવા લાગી, અરે મહારાજ મારી ભૂલ માફ કરજો, મારા ગુના માફ કરજો, મારું કલ્યાણ કરજો. ત્યારે મહારાજ હસવા લાગ્યા. મહારાજ કે અમને ખીચડી ખાતા આવડતું નથી, અમારાથી ક્યાં કલ્યાણ થાય? ત્યારે ડોશીને ખબર પડી ગઈ આ તો અંતર્યામી છે. કેમ? એણે જે જે સંકલ્પ કર્યા હતા એ બધા સંકલ્પ મહારાજ બોલી ગયા. ભાઈ અમને તો ખીચડી ખાતા આવડતું નથી, અમે કેમ કલ્યાણ કરશું? ત્યારે સ્ત્રી હાથ જોડીને કીધું, મહારાજ હવે છેતરશો નહીં, ભલે તમને ખીચડી ખાતા નથી આવડતું પણ તમને કલ્યાણ કરતા તો આવડે છે. મહારાજ કે અમે તો જો આ બે હાથે ખીચડી ઉપાડીને અડધી ઢોળીએ, હે આ માંદણું કરીએ ઢોર ખાતા એની જેમ. ભાઈ કે મહારાજ હવે તમે છેતરશો નહીં, પ્રભુ તમે ભગવાન છો, ખીચડી ખાતા ન આવડે તોય ભગવાન છો, અડધું નીચે ઢોળો તોય ભગવાન છો, ડાબા હાથે ખીચડી ઉપાડો બોલો તો ખરા તોય ભગવાન છો. આવી રીતે શ્રીજી મહારાજ જીવોને પોતાની મૂર્તિમાં જોડતા, પોતાની મૂર્તિમાં ખેંચતા. જમ્યા જે જાય ગાજેને ઘેર રે, શાક પાક સુંદર સારી પેર રે, લેહ્ય ચોસ્ય ભક્ષ્ય ભોજન રે, દેઠા જમતા જેણે જીવન રે. આવી રીતે જમતા જેણે દર્શન કર્યા, લેહ્ય ચોસ્ય ભક્ષ્ય ભોજ્ય ચાર પ્રકારના ભોજન જેણે જેણે મહારાજને જમતા જોયા. પુતળીબાઈની વાત હવે એને જમવાનું ભૂલાય હોય ક્યારે? આ મૂર્તિ, એ જમનારા મહારાજ, મહારાજની જમવાની અદા, મેં એકવાર વાત કરી હતી શ્રીજી મહારાજની દરેક લીલામાં સર્વોપરિ ચરિત્ર ઐશ્વર્ય દેખાય. જુઓ શ્રીજી મહારાજની જમતી મૂર્તિ આપણા ગુરુજીએ પેઇન્ટિંગ કરાવી છે, તમે જોયું છે, ચેષ્ટામાં વર્ણન આવે છે, નંદ સંતોએ પણ મૂર્તિઓ બનાવી છે. શ્રીજી મહારાજ કેવી રીતે જમવા બેસતા તમે જોયું છે કે નહીં? જમણા પગની અડધી પલોઠી વાળે, ડાબો પગ સીધો રાખે, ડાબો પગ સીધો રાખી એના ઉપર પાછો ડાબો હાથ રાખે, ના ના સોરી સોરી, ડાબા પગની પલાઠી રાખે, ડાબા પગની પલાઠી વાળે જમણો પગ ઊભો રાખે, જમણો પગ ઊભો રાખી એના ઉપર પછી મહારાજ જમણો હાથ રાખે. તમે ક્યારેક શ્રીજી મહારાજ જેવી રીતે જમતા ને ચેષ્ટામાં જે પ્રેમાનંદ સ્વામી વર્ણન કર્યું છે એવી રીતે એક એક દિવસ જમવાનું ટ્રાય કરજો, જો જમાય તો કેજો મને. એ છટા એ અદામાં બેસી જ ન શકો, એવી રીતે બેસીને તમે જમી જ ન શકો, પોસિબલ જ નથી. શ્રીજી મહારાજ એવી રીતે જમતા, એ જમવાની ક્રિયા કોઈ મુમુક્ષુ જેવું હોય ને ખબર પડી જાય આ જમે છે, એમાં પણ એનું ભગવાનપણું છે, એમાં પણ એનું સર્વોપરિપણું છે. એવી મૂર્તિ જે જને જોઈ રે, પામ્યા પરમ ધામ ને સોઈ રે, જોયા જીવન ને પૂજ્યા જને રે, કુંકુમ કસ્તુરી સુગંધી ચંદને રે, અંગે દિગંબર વાઘંબર રે, મૃગા જીનને દેઠા ટાટાંબર રે, ગોદડીને ચાદર ચોફાળ રે, દેઠા ઓઢેલે દેન દયાળ રે. મહારાજને વસ્ત્ર પહેરેલા, મૃગચર્મ પહેરેલા, ટાટાંબર પહેરેલા, વાઘાંબર પહેરેલા અને દિગંબર એટલે એક પણ વસ્ત્ર પહેર્યા વિનાના જેણે જેણે દર્શન કર્યા એને ક્યારેય ભૂલાય નહીં. ધોતી ગુડકી ગુઢે રંગ રેટેરે, કસી કમર દુસાલ ફેટેરે,
અંગરખી સુરવાળ જામેરે જોઈ કઈક ગયા હરે ધામેરે. મહારાજની ધોતી, ગુટકીર, ગુઢો રંગનો રેટો, કમર કસી હોય મહારાજે ક્યારેક દુસાલાથી, અંગરખી પહેરી હોય, સુરવાળ પહેર્યો હોય, આવી રીતે જેણે જેણે દર્શન કર્યા એ દર્શન ક્યારેય ભૂલાય નહીં એવા છે. આ દર્શને તો અક્ષરધામમાં કેટલા જતા રહ્યા બોલો હે. એવા એવા ચરિત્રો છે મહારાજના વસ્ત્ર અલંકારના પણ, કેટલા જીવોના કલ્યાણ કર્યા, કેટલા જીવોના. અને એટલા માટે આજે અક્ષર ભુવન આખું જુઓ, શ્રીજી મહારાજના પહેરેલા વસ્ત્રો પણ, એવા ને એવા સંતોએ, હરિભક્તોએ સાચવી રાખ્યા. કેટલો મહારાજમાં અહોભાવ, દિવ્ય ભાવ, પ્રેમ હશે, કેટલો પ્રેમ હશે, કેટલો પ્રેમ. રાજાઓ, મહારાજાઓ ઇતિહાસમાં અબજો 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 મોટા મોટા સમર્થ મહારાજો થયા છે, પણ કોઈનો આવો ઇતિહાસ નથી. સયાજીરાવ ગાયકવાડનું કેટલું મોટું મ્યુઝિયમ છે, એમાં કંઈ ગાયકવાડની બધી વસ્તુ નથી સચવાયેલી. એલેક્ઝાન્ડર ધ ગ્રેટ જેવા મોટા મોટા રાજા સમ્રાટાઓ થયા, એની કંઈ નાનામાં નાની વસ્તુ સાચવી નથી. પગારદાર માણસો હતા, થોડું આમ દેખાય કે રાજાને ભાવ થાય એટલે થોડું ઘણું આમ ઠાક ઠીક રાખે, હૃદયથી નહોતું. શ્રીજી મહારાજ જમવા બેઠા હોય, ચોખા થાળીમાં વધે, એ રાંધેલા ચોખા સંતો શું કરતા, એને પાછા તળી નાખે એટલે કડક થઈ જાય, એ તળીને પાછા ચોખા મૂકી રાખે. એવા પણ ચોખા આજે સંતો પાસે પ્રસાદીના છે, અક્ષરભુવન વગેરેમાં છે. શ્રીજી મહારાજ રંગે રમે તો મહારાજના શરીર ઉપર રંગનું પાણી પડ્યું હોય, એ નીચે પડે, એની માટી હોય, એ સંતો, હરિભક્તો, સ્ત્રી ભક્તો લઈ લેતા, એની મુઠ્ઠી વાળી લેતા, એ ધૂળની, રંગે રમેલા ધૂળની ગોટીઓ આજે પણ મળે છે, વિચારો. ડગલી સોનેરી રૂપે રિયે રે, કિનખાબની હૈયે ધરિયે રે, ડગલી ઝરીની બોર કસુંબા વળી રે, ચકમો પટુ પામરી રૂપાળી રે. જાણો છો ને, ભાવનગર દરબારના આમંત્રણને માન આપી શ્રીજી મહારાજ પધાર્યા છે, અને ભાઈ સુરતના પેલા દરજી, શું નામ હતું એનું, સુરતના પેલા દરજી હરિભક્ત, એણે ડગલી સીવેલી ખબર છે ને, અને એવી ડગલી બનાવેલી, એવી ડગલી બનાવેલી, એવી ડગલી બનાવેલી, એ ડગલી પહેરીને શ્રીજી મહારાજ ભાવનગર વજેસિંહ દરબારને ત્યાં પધરામણી કરવા આવે, અને આખા ગામમાં એક જ વાત થાય કે ડગલી એટલે ડગલી. સ્વામિનારાયણને બધા ભૂલી ગયા, વાતો કોની ચાલુ થઈ, ડગલીની. હવે કેવી ડગલી હશે બોલો, એનો વિડીયો નથી આપણી પાસે દાદા, બાકી તો આખા ભાવનગર શહેરમાં એવી વાતો ચાલુ થઈ, જે શ્રીજી મહારાજને દર્શન કરે ને, મહારાજ તો ઠીક પણ ડગલી યાદ રહી જાય ને. આપણે નહીં શ્રીજી સ્વામી ક્યારેક મહારાજને એવા વાઘા પહેર્યા હોય, આપણને એમ થાય કે વાઘા યાદ રાખીએ કે મહારાજ યાદ રાખીએ, એવું થઈ જાય. આ ડગલી પહેરીને શ્રીજી મહારાજ ભાવનગર બાપુના દરબારના દરબારગઢમાં પધરામણી કરે, અને ભાઈ દરબારનું મન પણ ગાંડું થયું કે આવી ભરતકામવાળી, આવી ભાત ભાતની ડિઝાઇન ઉપસાવેલી આવી ડગલી આજ દિવસ સુધી જોઈ નથી. શું શું સ્વામિનારાયણ પાસે ડગલી છે. શ્રીજી મહારાજ તો જતા રહ્યા પધરામણી કરીને, દરબારને મનમાં મનમાં થઈ ગયું, આહા, આટલો બધો વૈભવ ભોગવ્યો પણ ડગલી તો રહી ગઈ. એણે માણસોને કીધું, ગમે તેમ થાય તપાસ કરાવો કે આ ડગલી સ્વામિનારાયણની પાસે કેટલા રૂપિયામાં આવી, કોણે બનાવી અને કેમ આવી. બોલો, મૂળ તો રાજાને, અને 5-25 માણસો ભાઈ તપાસ કરવા ગયા, ગઢપુર સુધી પહોંચ્યા સ્પેશિયલ ડગલી માટે. ખબર પડી કે સુરતના એક અમૃતભાઈ કરીને, એટલે ભાઈ એવું જ નામ છે, અમૃતભાઈ કરીને કોઈ દરજી છે, ભગવાન સ્વામિનારાયણના ભક્ત છે, એણે આ ડગલી સીવી છે. જાઓ સુરતમાં, આખું સુરત ધમરોળી નાખ્યું, પછી 50 માણસોનું ધાડચું, ક્યાં છે આ દરજી, શોધતા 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 એને ત્યાં પહોંચ્યા. તમે કંઈ સ્વામિનારાયણ માટે ડગલી બને, હા, તમે ના ભગત છો, હા, હમણાં જ બને, હમણાં જ, હા, ચાલો ને, મારે કામ છે. શું, ભાવનગરના વજેસિંહ બાપુ બોલાવે, ભાઈ ર થાય એના માટે, તો હવે તો શું ના થાય, શું ના થાય. હમણાં આપણા મુંબઈના અજમેરા છે, તમે નામ સાંભળ્યું છે, અજમેરા શેઠ, બહુ મોટા હરિકૃષ્ણ મહારાજને જેણે 125 કરોડનો મુગટ આપ્યો છે ને, એ અજમેરા શેઠ, બહુ બહુ જ મોટા, પણ ભગત એવા છે. જોકે એ અજમેરા મનોજભાઈ
બહુ સારા સત્સંગી છે અને હરિકૃષ્ણ મહારાજની પૂનમ ભરવા રેગ્યુલર આવે છે. હરિકૃષ્ણ મહારાજ તો બહુ પ્રગટ પ્રતાપી છે, એવા એવા પરચાઓ છે મહારાજના અત્યારે કે કોઈ ભૂલી ન શકે. એટલે મનોજભાઈ અજમેરા આખો પરિવાર પૂનમ ભરવા આવે, વારંવાર સેવા પણ કરતા હોય. હમણાં એને એક ઈચ્છા થઈ કે મારે સારામાં સારા વાઘા કરવા છે. શું ઈચ્છા થઈ? સારામાં સારા વાઘા કરવા છે. તો ખબર પડી કે એવા સારામાં સારા ઝીણામ ઝીણું ભરતકામ કરે એવા વાઘા બનાવનાર આખા ગુજરાતમાં નથી, એ તો વૃંદાવનથી કારીગર બોલાવવા પડે. એણે ત્યાંથી માણસને કીધું, એ તો પોતે બીજી હોય, એના ઓફિસને તપાસ કરી કોણ હારા મારો કારીગર વૃંદાવનમાં છે. તપાસ કરાવી, એને પ્લેનની ટિકિટ આપી, બે માણસો બાય પ્લેન આવ્યા બરાબર, ત્યાં અમદાવાદ ઉતર્યા, ત્યાંથી એર કન્ડિશન ગાડી તૈયાર, ડ્રાઈવર સાથે એ ગાડી લઈને વડતાલ જાય. વડતાલ આવીને એણે હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા, પહેલાં કારીગરે બીજા વાઘાનું માપ બરાબર ચેક કર્યું, પાછો રિટર્ન ગયો પ્લેનમાં, પાછો વાઘાનું કામ અડધું પૂરું થયું ત્યાં ચેક કરવા, ભાઈ વાઘા બધા દેવાનું બરાબર આવશે કે નહીં મુગટને બધું, એ વાઘા લઈને પાછો ચેક કરવા આવ્યો, પાછો ગયો. ચાર પ્લેનની ટ્રીપ પછી એણે શું કીધું ખબર? મારી જિંદગીમાં પહેલી વાર વિમાનમાં બેઠો આ ભગવાનને લીધે, લો આ ભગવાનને લીધે હું પહેલી વાર વિમાનમાં ફેરો. મેં કીધું અમારા મહારાજ તો એવા છે ને, તને અમેરિકા પહોંચાડી દે. હસમુખભાઈ જોયું આવું છે ભાઈ, ડગલી માટે રથ આવ્યો. આ દરજી નથી થયું ભાઈ, જબરું કહેવાય, તો કોઈ ચપ્પલનું પૂછતું નથી, આજ રથ આવી ગયો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા બેઠા, ભાવનગર પહોંચ્યા, દરબારને ત્યાં આવ્યા. અને ભાઈ પછી દરબારે તો માંડીને વાત આગતા સ્વાગતા કરી, ઉતારો સારામાં સારો કરાવ્યો, બેદી રમાડ્યા જમાડ્યા. દરજીને થયું કે આવી રીતે અઠવાડિયું 5-10 દિવસ રાખે તો કામ થઈ જાય. અને પછી 2-3 દિવસ પછી એમણે માંડીને વાત કરી કે તમે આ ડગલી કરી કેટલા પૈસા લીધા હતા? અરે ભલા માણસ, હોય કઈ પૈસા, એ તો અમારા ભગવાન છે, અમે લઈએ નહીં આપીએ ઉલટાના. એ તો ઠીક છે, પણ એવી ડગલી બીજી કરી આ કરી દઈએ એમ નહીં, એવી જ થવી જોઈએ હા. અને ત્યારે પેલા દરબાર પેલા દરજી પાછા પડ્યા, બાપુ સાંભળો શું, એવી જ કરવી હોય તો નહીં થાય. અરે પણ તું માગ કેટલા પૈસા આપું? હાથ જોડ્યા, માફ કરજો મા બાપ, ડગલી બનાવી આપું પણ એવી ને એવી કરવી હોય તો નહીં થાય. પણ માગે એટલા પૈસા આપું છું, તને શું વાંધો, તું તો દરજી છે, તારે સીવવું એ તારું કામ છે બરાબર, સ્વામિયાણ માટે સીવે મારા માટે એમાં ફેર શું પડે. ત્યારે બોલો દરજી, ખબર છે ને શું બોલો, કે બાપુ એ ડગલીમાં તો હેતના ટેભા લેવાના છે, હવે એ હેત ક્યાંથી નીકળે? શું શબ્દ છે હેતના ટેભા, હે ઇતિહાસના સારા સારા સાહિત્યકારો આ હેતના ટેભાની જે વાતો લખી છે ને દાદા, આ એક કથાને ઘૂંટી ઘૂંટીને જે લખી છે ને, બોલો હવે એક કથામાં એ લોકો એટલા બધા ડૂબી ગયા કે આખી શ્રીજી મહારાજની જીવનની કથાઓ વાંચે શું થાય, શું થાય? ભગવાન સ્વામિયા એટલે પ્રેમનો સાગર, ભગવાન સ્વામી એટલે અમૃતનો દરિયો, આવું મધુર, આવું મોહક, આટલું બધું મીઠું મહારાજનું જીવન હતું. એટલા માટે તો પ્રેમાનંદ સ્વામી વગેરે સંતો શ્રીજી મહારાજને મીઠડા કહીને બોલાવતા. શું કહેતા? એ તમે મીઠું બોલીને મન લે ધોરે, મીઠડા બોલાજે મીઠડા. પ્રેમમાં તુકારો છે ને બહુ મીઠો લાગે, પ્રેમની થોડી તોછડી ભાષા હોય ને તો જ પ્રેમમાં મજા આવે, સીધી ભાષા સારી ન લાગે, પ્રેમ થોડો તોછડો છે એવો. પ્રેમ જ્યારે પરાકાષ્ઠાએ પહોંચે ને ત્યારે બધા શબ્દ કેવા બની જાય? આપણા પીવડા શબ્દ, આ પીવડા શબ્દ અપભ્રંશ છે ખરેખર, મૂળ શબ્દ છે પ્યારા, પ્રિય, આ બધા શુદ્ધ ગુજરાતીના શબ્દો બરાબર. પ્રેમમાંથી પછી પ્યારા થયું, પ્યારામાંથી પછી પીવડા થઈ ગયું, અપભ્રંશ શબ્દ છે, તોછડો શબ્દ છે, પણ કેવો મીઠો લાગે. પ્યારા ઘનશ્યામ કહે ને પીવડા ઘનશ્યામ કહે, કયો સારો લાગે દાદા? હા એ સારો લાગે ને આપણને તો. કહેવાનું શ્રીજી મહારાજના જેણે જેણે આવી રીતે વસ્ત્ર અલંકારમાં દર્શન કર્યા એ પણ બધા ધન્ય થયા. બોરે ચોફાળ સાલ દુસાલે રે, ડગલી ગરમ પોસની રૂમાલે રે, પાઘ કસુંબી સોનેરી સારી રે, બાંધી બોકાની લીએ ઉર ધારી રે, મુગટ કુંડળ મનમાં ધારે રે, ટોપી કેવડા ફૂલની સંભારે રે, ગુંજા હાર જોયા કરી હામે રે, તે તો જન ગયા હરી ધામે રે. આ હા કેવી કેવી બધી વાતો છે, હા શું વાત કરી નાખું એમ થાય હસમુખ ભાઈ, આ તો ભાઈ પુરુષોત્તમ પ્રકાશ. અમે છે ને સ્વામિનારાયણ મ્યુઝિયમ અમદાવાદમાં
અમદાવાદના આચાર્ય મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજે બન્યા હોય જોવા ગયા હતા. તમે નહીં માનો, એમાં તો એક એક અદ્ભુત વસ્તુઓ સચવાયેલી છે. અક્ષરભુવનમાં પણ એટલી બધી, પણ આપણને નજીકથી જોવા ન મળે, એનો ઇતિહાસ પૂરો જાણવા ન મળે. એટલે ગુરુજીની બહુ ઈચ્છા છે કે ઇતિહાસ જો સારો રચાય, બહુ પુષ્કળ મહેનત કરે છે, જો એ કામ પાર પડી જાય તો હું જોવાનું વડતાલમાં. ચાર ચાંદ લાગી જશે, ને હવે નજીક જ છે. વડતાલમાં અક્ષરભુવન આખું રિનોવેટ થવાનું છે. એમાં એક માળા છે ત્યાં અમદાવાદના મ્યુઝિયમમાં. એ માળાના મણકા દોરાથી બનાવેલા છે. કેનાથી? દોરા ગૂંથી ગૂંથીને મણકો બને. હવે કેવી રીતે મણકો બનતો હશે, કેટલી મહેનતે બનતો હશે? દોરો ગૂંથી ગૂંથીને મણકો બને, અને એવા દોરાના ગૂંથેલા મણકાથી આખી માળા બનાવેલી છે. કોઈક પ્રેમી કોણે આપી એ ખબર નહીં, એનો કોઈ ઇતિહાસ આમ તો હશે જ ને. કંઈ ઇતિહાસ આપણા કોઈ શાસ્ત્રમાં એની કથા નથી મળતી, પણ એ મહારાજને માળા આપેલી, અને મહારાજે માળાને સાચવીને રાખેલી, અને એ માળા અયોધ્યા પ્રસાદજી મહારાજ સુધી પહોંચીને આજે પણ એ માળા દર્શન આપે છે ત્યાં. વિચારો, હું કહેવા એ માગું છું, શ્રીજી મહારાજનું વ્યક્તિત્વ એવું હતું, આંધળો માણસ એને અનુભવ થાય સૂર્ય આકાશમાં ઉગ્યો છે એમ અજ્ઞાની જીવોને પણ હા પડી જતી સ્વામિનારાયણ ભગવાન છે, સ્વામિનારાયણ સર્વોપરી છે, આવું ઐશ્વર્ય લઈ મહારાજ પ્રગટ થયા. આપણે ભાગ્યશાળી એ મહારાજ મળ્યા, આપણે અતિ ભાગ્યશાળી એ મહારાજ જેવા છે એવા સમજાવ્યા ગુરુદેવ આપણને મળ્યા, એવા સંતો આપણને મળ્યા. બસ મહારાજને સર્વોપરી જાણી અખંડ મહારાજને સાથે રાખી ભજી લઈએ. હા, આજ કરવા જેવું છે. આ કથા સાંભળનારા બધા ભક્તોને કહું છું, તમારા ઘરના સિંહાસનમાં એક મહારાજ રાખજો, એક મહારાજ સર્વોપરી જાણી અનન્ય ભાવે મહારાજની ઉપાસના શરૂ તો કરો, પછી તો જુઓ આ મહારાજ કેવા છે તમારા અનુભવમાં આવશે. તપરે તીરથમાં કાંઈ નવ જાણું, સહેજે સહેજે રે હું તો સુખડારે માણું. તોરા ગજરાને કંકણ રે, હાર ફૂલના જોયા અનકણ રે, મોતી પરવાળાને કપૂર રે, તેના અતિ શોભે હાર ઉરે રે. કેના કેના હાર સ્વામીએ દર્શન કર્યા છે જો. આ બધું, આ તો બહુ ઊંડો ગ્રંથ છે, પૂરેપૂરી કથા કરવા જઈએ તો આપણે અસમુબદ્ધ રહી જવું પડે, પછી શિકાગો ના જવાય. વેઢ વીટીને કડા સોનાના રે, ખુશિયા ફૂલ સોનાના બે કાને રે, એહ આદિ આભૂષણ ભારી રે, ધર્યા અંગે એવી છબી ધારી રે, જેહ જને કરે છે ચિંતવન રે, તે થાય છે પરમ પાવન રે, બેઠા ખાટ પાટને પલંગે રે, જોયા ખુરશી ઢોલીએ ઉમંગે રે, સાંગા માચી ગાદી ચાંકળે રે, મેળે મંચે આસન સઘળે રે, ગોખવાણ વંડી દેવાલે રે, કુબા ઘર મેડી આદિ બોલે રે. સ્વામીનો હરિસ્મૃતિ ગ્રંથ આવો જ છે, ખબર છે ને. દ્રગે દીઠા છે, ખબર છે ને, જમતા જોયા છે. આ ગ્રંથ એવા છે ને, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો એટલે શ્રીજી મહારાજના શબ્દો, સ્વામીની કલમમાં બેસી મહારાજ જ લખતા હતા. ચમત્કારી શબ્દો છે. ગુણાત્માનંદ સ્વામીના બોલ અને નિષ્કુળાનંદ સ્વામીનું કાવ્ય સંપ્રદાયની અજોડ સમૃદ્ધિ છે. મોટા મોટા મંદિરો સમૃદ્ધિ છે. ગોપાળાનંદ સ્વામીનું ઐશ્વર્ય, મુક્તાનંદ સ્વામીની સાધુતા, આ બધું જ ઐશ્વર્ય છે. પણ તેમ છતાં આ બે પણ એવા જ ઐશ્વર્ય છે. ગુણાત્માનંદ સ્વામીના બોલ, સ્વામીની વાતો, અને નિષ્કુળાનંદ સ્વામીનું કાવ્ય. વેઢ જેહ જન કરે છે ચિંતવન રે, તે થાય છે પરમ પાવન રે, બેઠા ખાટ પાટને પલંગે રે, જોયા ખુરશી ઢોલીએ ઉમંગે રે, સાંગા માચી ગાદી ચાકળે રે, મેળે મંચે આસન સઘળે રે, ગોખવાણ વંડી દેવાલે રે, કુબા ઘર મેળી આદિ બોલે રે, મંદિર મંડપ દલીચા ચાદરે રે, તંબુ રાવટીએ બહુ વેરે રે, અટારી અગાસી ઓટે આંગણે રે, દીઠા તિયા બેઠા ભાવ ઘણે રે, ગાડી વેલ આદિ જે વાહન રે, ગજ બાજે બેઠા જોયા જન રે, તે જન જાસે બ્રહ્મમોલ માઈ રે, તેમાં સંશય કરશો માં કાંઈ રે. સ્વામી કે ધેર ઇઝ નો ડાઉટ અબાઉટ ઇટ, હી વિલ ડેફિનેટલી બરાબર ભગવાનના ધામમાં જવાનો, જવાનો ને જવાનો. એમ શ્રીમુખે કહ્યું તે સંભારી રે, વાત લખી છે સારી વિચારી રે,
તે તો જૂઠી નથી, જરા ભાર રે, સહુ નિશ્ચય જાણો નિરધાર રે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય શ્રી સહજાનંદ સ્વામી ચરણકમળ સેવક નિષ્કુળાંદ મુનિ વિરચિતે પુરુષોત્તમ પ્રકાશ મધ્યે પંચદશ પ્રકાર 15મો પ્રકાર પૂરો થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.